आ महाराष्ट्र नो शेर पाठ करता कर दीता बोलो ताकत से आपड़ा हिंदुस्तान में नहीं एम नहीं एटले पण ई संस्कार गर्भ थी शुरू थाय भाई एटले खास करीने प्रहलाद ना जीवन माथी मारे तमारे आ वात शीखवा जेवी कि बाळको संस्कारी बनावा होय तो एमां मोटी भूमिका माता पितानी पण छे એમાં ગર્ભાવસ્થા બેનોએ ખાસ જાળવી. બે ત્રણ વાત તમને એને અનુરૂપ કરી દઉં. એક તો આ થેલેસેમિયાના રોગ વધતા જાય છે કે છોકરાઓમાં બ્લડ ન બનતું હોય એટલે પતિ પત્ની થતાં પહેલાં સંબંધ કરતાં પહેલાં રિપોર્ટ કરાવી લેવા. જો બેય પોઝિટિવ, મેં એકવાર બહુ વિસ્તારથી એની વાત કરેલી છે આજે નહીં, પણ બેય પતિ પત્ની થેલેસેમિયાના પોઝિટિવ હોય એનું બ્લડ તો એનું બાળકને પણ 50-60% સંભાવના આવા બાળક ઉત્પન્ન થવાની. એટલે પહેલાં તપાસ કરી લેવી. કસાણા વિના શરીર તમે બધા કસજો. બહુ છે ને બેઠાડું જીવન ન રાખતા. ઘરના કામ જાતે થોડા કરજો, બેનો પણ. પછી વોકિંગ કરવા જાઉં એના કરતાં ઘરકામ જાતે કરવું. જેટલું કસાય શરીર એટલું માણાનું જીવન ઉજળું બને. કાચું માને કસણી વિના શોધાણું માને છે સાર, ફરી ન થાય ફેરવણી એવો ઊંડો ઉરે વિચાર. નિષ્કુળાનંદ સ્વામી હવે ઉદાહરણ આપે છે. જેમ કુલાલ કસે મૃતિકા, માટીને કુલાલ એટલે કુંભાર, કુંભાર જેટલી માટીને કસે ને એટલા માટીના વાસણ હારા થાય. બાજરાનો રોટલો લોટ હોય ને જેટલો કસો જેટલો કહળો એટલો બાજરાનો રોટલો મીઠો થાય. જેમ કુલાલ કસે મૃતિકા વળી કાષ્ઠને કસે સુથાર, સુથાર લાકડાને કસે. દરજી કસે દુકુળને, દુકુળ એટલે વસ્ત્ર, દરજી વસ્ત્રને કસે અને કાપે કૂટે એમ કરે. અને લોહને કસે છે લુહાર. હવે આ બધા કસે એટલે શું થાય? પછી હજી એક ઉદાહરણ આપે. જેમ સલાટ શિલાને કસી કરી રૂડું આણે વળી તેમાં રૂપ. સલાટ હોય શિલ્પી, એ પથ્થરને કસે, કસવું એટલે ઘડવું, અને એમાં સુંદર મજાનું રૂપ લાવે, મૂર્તિ બનાવે. તમે જો માટીને કસે, હવે એમાંથી સરસ મજાના પાત્રો બનાવે કુંભાર, અને કેટલા સરસ મજાના બધાને ટાઢો કરે એવા પાત્રો બધા બને. પણ એને ઘડવા પડે, માટીમાંથી જ બધા પાત્રો બને પણ એને ઘડવા પડે. તાવડી હોય, પછી તમે જો તો આ માટલા હોય, ઘડા હોય, બધું એમાંથી બને. એવી રીતે એક જોઈએ આપણે કે સુથાર હોય એ લાકડાને ઘડે, એમાંથી ખુરશી સિંહાસન દરવાજા બારી બધું બને, કેટલું પ્રકારનું ફર્નિચર બને, પણ એ ઘડાય તો બને, લાકડાને ઘડવું પડે. દરજી કપડાને ઘડે અને લુહાર લોખંડને ઘડે, એમાંથી સારી વસ્તુ બને. એમ સ્વામી કહે છે કે સારું થવું હોય તો ઘડાવવું તો પડે. અને સલાટ જેમ શિલ્પી પથ્થરને ઘડે છે, એમ જે કસાઈને, જેમ સલાટ શિલાને કસી કરી રૂડું આણે વળી તેમાં રૂપ, એમ કસાય છે જન હરિના ત્યારે થાય છે શુદ્ધ સ્વરૂપ. પ્રહલાદ કસાણા ને તો શુદ્ધ સ્વરૂપ બન્યા. જાણો જેમ શોધાય છે સુવર્ણ તે કનક કુંદન થાય છે, રૂડી રીતે રૂપ શોધતા જાણો ચોખી ચાંદી કહેવાય છે. સોનાના બે નામ, સોનું અને કુંદન. સોનું છે ને એ ભેગ ભળેલું હોય અને બધાને સોનું કહેવાય, પણ જેમાંથી બધો જ ભેગ નીકળી જાય અને જેને 16 વલ્લું શુદ્ધ સોનું આપણે કહીએ ને એવું શુદ્ધ સોનું હોય એને કુંદન કહેવામાં આવે. સ્વામી કે જાણો જેમ શોધાય છે સુવર્ણ તે કનક કુંદન થાય છે. કનક એટલે સોનું, એ કનક કુંદન કહેવાય, પણ શુદ્ધ થાય ત્યારે ભેગ ભળેલા બધા કાઢવા પડે. એવી રીતે રૂપું અને ચાંદી, ભેગ ભળેલું હોય એને રૂપું કહેવાય અને શુદ્ધ હોય ભેગ વિનાનું એને ચાંદી કહેવાય. એટલે કુંદન અને ચાંદી થવું હોય તો જે કંઈ ભળેલા ભેગ એને બારા કાઢવા પડે. મારે ને તમારે હું ભેગ, આપણે જે બધા દોષો સ્વભાવો વાસનાઓ આ ભેગ ભળેલા કહેવાય, એ બધા દૂર કરીએ એટલે આત્મા ચોખ્ખો બને, આત્મા શુદ્ધ બને, પવિત્ર બને અને ભક્તને પ્રહલાદને ધ્રુવ જેવા બને. અને સ્વામી એક વાત કરે કે ઘડાય એટલે શું થાય? રૂપ રંગને રૂડાપણું મૂલ તોલમાં વધે વળી, તે શોધ્યાથી સહુ સમજો બધી કિંમત સઘળી.
घड़ाई ने एनी किंमत वधी जाए, घड़ाई एटले एनी किंमत वधी जाए। लोढ़ानो एक सरियो होय पण एमांथी आ घड़ियालना कांटा बनावा आवे तो एनी केटली किंमत वधी जाए। ए लोढ़ाना सरियानी केटली किंमत होय ने एमांथी बनेला कांटानी केटली किंमत थाय, इना ई लोढ़ामांथी टाँचणीओ बने तेनी किंमत वधी जाए, घड़ाई एनी किंमत वधे, जे न घड़ाय एनी किंमत न वधे। अने घड़ावू होय એટલે એમાંથી થોડાક છોતરા ઉછેડવા પડે, સોડિયાએ કાઢવા પડે, થોડુંક ટાંકણાએ સહન કરવા પડે તો જ માણા ઘડાય, નહીતર ઘડાય નહીં। અને સ્વામી કે વળી જેમ બીજી ધાતુને ગાળી બાળે મેલમાયથી તેને તોલે જે ભેગ ભરી અન્ય ધાતુ આવતી નથી। ભેગ ભળેલી ધાતુ શુદ્ધ ધાતુની હારે આવતી નથી। અને એક ઉદાહરણ નિષ્કુળાનંદ સ્વામી બતાવે, જેમ પરિયટ પટકે પટને વળી દીએ મુશળનો માર। પરિયટ એટલે ધોબી, ધોબી હોય એ કપડાને આમ પટકે ઉપરથી ધોકાનો માર મારે, ત્યારે મેલ માહ્યલો નવ રહે રતિ નિરધાર। એ કપડાને પટકે, કપડાને ધોકાવે તો એમાં રહેલો મેલ દૂર થાય। જેને જેને પોતામાં રહેલા કામાદિક મેલો દૂર કરવા હોય, સ્વભાવ વાસના દોષ અજ્ઞાન રૂપી મેલ દૂરો કરવો હોય તો એને થોડું કસાવવું તો પડે, એને ગુરુના કોઈ સંતના થોડાક ધોકા સહન કરવા પડે, એને થોડોક મારે ખાવો પડે તો ઈવડાઈ શુદ્ધ થાય। અને સ્વામી કે એમ ભક્ત ભગવાનના આવે કષ્ટે શોધાય આપ, એમ ભક્ત ભગવાનના આવે કષ્ટે શોધાય આપ, નિષ્કુળાનંદ એ ભક્તનો વળી વધે અધિક પ્રતાપ। કષ્ટ આવ્યા વિના માણા ઘડાતો નથી। જીવનમાં કષ્ટ આવે ને તો હરેરવું નહીં, એનાથી આપણું ઘડતર થશે, નવા નવા અનુભવ થશે, નવું નવું જ્ઞાન થશે, દુનિયાનું નોલેજ થશે। વિપત્તિ ને કષ્ટ તો આવે જ, એમાં હરેરવું નહીં। અને જેને જેને જેટલા જેટલા ઊંચા ચડ્યા છે ને ભાઈ, મહાન થયા છે, એને બધાને સહન તો કરવું પડ્યું। ગાંધીજીને ખાલી એક વિદેશ ભણવા જવું હતું, પોતે વૈષ્ણવ, ભણવા જવા દેની બાપુજીનું મૃત્યુ થઈ ગયેલું તો એક માવજી દવે હતા બ્રાહ્મણ, એ એમના બાપુજી સાથે હેત રાખતા, તો એણે આવીને કીધું કે છોકરાને ક્યાંક બહાર મોકલો તો સારું। તો ગાંધીજીના મા ના પાડે કે મેં એવું સાંભળ્યું છે કે છોકરાઓ વિદેશ જાય એટલે દારૂ પીતા થઈ જાય, માંસ ખાતા થઈ જાય અને વ્યભિચાર કરતા થઈ જાય, તો બેટા આપણે ધર્મ લોપીને કંઈ કરવું નથી। ગાંધીજી મહાન થયા ને એની કાર એની પાછળ એક હાથ એની માતા પરમ ભક્ત વૈષ્ણવ હતી। ગાંધીજીની માં પરમ ભક્ત વૈષ્ણવ હતી, અને એના માના જે સંસ્કાર એને કારણે ગાંધીજીમાં બહુ રૂડા સંસ્કારો આવ્યા। ગાંધીજીની માં આપણે વિદેશ નથી જવું, જો ઉન્નતિ આ લોકની કે પૈસો એ ભક્તને પ્રધાન ન હોય, પોતાનો ધર્મ ને પોતાના સંસ્કાર એ એને પ્રધાન હોય। આ ભક્ત હોય ને એનું ગણિત આખું નોખું હોય, એ આપણને સમજમાં જ ન આવે। હા, અમારે રૂપાભાઈ થઈ ગયા ભાવનગરમાં, ક્ષત્રિય ભક્ત રૂપાભાઈ, હવે એ ભાવનગરના રાજામાં રાજદરબારમાં નોકરી કરે, અને એમાં એકવાર કોઈ પ્રસંગ હતો, ને પ્રસંગમાં કહુંબો ફરતો ફરતો આવ્યો અફીણ, અને રૂપાભાઈ આગળ ગયો। રૂપાભાઈ સ્વામિનારાયણ ભગવાનના ભગત, પોતે ક્ષત્રિય અને ખરેખરા ટેકીલા ભગત, ધર્મ નિયમ પૂરેપૂરા બધા પાળે, નીતિમત્તા એટલી રાખે, પ્રામાણિકપણે કામ કરે, પોતાના કામમાં દિલ દગડાય કોઈ દી ન કરે, એટલે આમ થોડું થોડું એનું માન સન્માન રાજમાં વધવા માંડ્યું, એટલે ભેગા રહેનારા આજુબાજુવાળાને ઈર્ષ્યા આવે, એ કોઈ પણ રીતે આને ફસાવવા માંગે, પણ આ તો ભગત। હવે એમાં આ પ્રસંગે કહુંબો ફરતો ફરતો આવ્યો તો રૂપાભાઈએ ના પાડી કે હું સ્વામિનારાયણનો ભગત, મારાથી કહુંબો ન પીવાય। તે બે ત્રણ જણા હોય ને ઈર્ષ્યાળુ, એણે ભાવનગરના રાજાને કીધું, બાપુ તમારા હાથે આપો ને તો રૂપાભાઈ પાછો હાથ નહીં ઠેલે। અને બાપુ પોતે આવ્યા રાજા અને કહે છે કે લો રૂપાભાઈ કહુંબો પીવો, તો કહે છે કહુંબો તો હું નહીં પીવું, મારા ભગવાનની આજ્ઞા છે કહુંબો કોઈ વ્યસન ન કરું। રાજા કહે છે કે રૂપાભાઈ મારો હાથ પાછું ઠેલવાનું પરિણામ શું આવશે ખબર તમને? રૂપાભાઈ કે હું જાણું છું કે મારી નોકરી જશે, તો પછી વિચારી લો, મારી નોકરી જાય તો મને મંજૂર છે, પણ મારા ભગવાનની આજ્ઞા મારાથી નહીં લોપાય।
रूपाभाई ने नौकरीमांथी रजा दीधी। रूपाभाई कहूं बोनो पीतो भक्तनी वात ज आखी नोखी छे भाई, मारीन तमारी तो समझमां ज न आवे। आखी ऊंधी पड़े आपणे, आपणी दिशा ऊंधी, आपणे जाऊ दखणमां ओला आले उत्तरमां, एटले आम बेने सेटिंग ज न आवे। रूपाभाई नौकरी जाती करी पण कहूं बोनो पीतो। 6 महीना व्यतीत थया, भगवाननुं भजन करे, हा जे मारा भगवान ने धारीए छे ई थाय। 6 महीना पछी राणी साहिबाने काशीनी यात्राए जाऊ, राजाએ પોતાના એક ખાનગી દિવાન હતા નાગર બ્રાહ્મણ જૂનાગઢ, એને કહ્યું કે દિવાનજી કોઈ એવો પ્રામાણિક માણા ખરો રાણી સાહેબાની સાથે યાત્રા કરવા જાય? આ દિવાન સાત્વિક હતા નાગર બ્રાહ્મણ, એમણે એમ કહ્યું કે મહારાજ એવો માણસ તો એક સ્વામિનારાયણ ભગવાનનો ભગત રૂપોભાઈ છે, પણ એને તો તમે 6 મહિના થયા નોકરીમાંથી રજા દીધી છે। રાજા કે એવો પ્રામાણિક માણસ એમાં કે ફેર પડે જ નહીં કોઈ બાબતમાં, કે તો જાઓ કે 6 મહિનાનો એને પગાર આપી દો અને રૂપાભાઈને પાછા નોકરીમાં રાખી લો। ધર્મ રાખે ને ભાઈ, એનું ભગવાન ધ્યાન રાખે, રાખેને રાખે, વેલા મોડું થાય, આપણી ધીરજ ન્યા જ નથી રહેતી, એટલે આપણી ધીરજ ડગી જાય ને આપણે ખોટે માર્ગે ચડી જાય। 6 મહિનાનો 6 મહિના ઘર બેઠા ભજન થયું અને એ કાર્ય પગાર આવ્યો। રૂપાભાઈ કાશીની યાત્રાએ રાણી સાહેબા સાથે ગયા, ગંગાજીમાં સ્નાન કરી વળતા આવતા હતા। રાણી સાહેબાએ એક દિવસ સાંજે ઉતારો કર્યા પછી રૂપાભાઈને પોતાના ઉતારે બોલાવ્યા, રૂપાભાઈએ ના પાડી, હું સ્વામિનારાયણનો ભગત છું, મારા ભગવાનની આજ્ઞા છે કે રાત્રે કોઈ એકાંતમાં સ્ત્રીની હારે મળવા જવું નહીં। આ પર સ્ત્રીના ત્યાગ બાબતમાં પણ રૂપાભાઈ એટલા જ અફર, આમ દ્રઢ માણા કે એકાંતમાં કોઈ સ્ત્રીને મળવા ન જાઉં રાત્રે, એટલે કે હું અત્યારે નહીં આવું સવારે આવીશ। હવે એ વાત રાણી સાહેબાન ન ગમી, એણે આવીને રાજાને વાત કરી કે આવો માણા મારી અરે મોકલો ને, પછી મૂળ મુદ્દો ન કીધો હોય પણ બીજી ત્રીજી વાત, એટલે વળી રૂપાભાઈને નોકરીમાંથી રજા દઈ દીધી। 1 વર્ષ રૂપાભાઈ નોકરી વિના ના રહ્યા, અને જ્યારે રાણી સાહેબાના ઘરેણા બનાવવાનો વારો આવ્યો, રાજાને કીધું કે જામનગરથી મોતી ખરીદીને ભા જૂના આપણે ભુજમાં ઘરેણા બનાવવા જવાના છે, તો એવો કોણ પ્રામાણિક માણા કે ખોટું ન કરે અને આ ઘરેણા બનાવીને આવે, આમાં કાંઈ ભેળસેળ ન થવા દે। વળી ઓલા દીવાને નામ દીધું રૂપાભાઈનું, એવો માણા તો રૂપોભાઈ છે। રાજાએ વર્ષ દિવસનો પગાર ચૂક્યો અને રૂપાભાઈને પાછા નોકરીએ રાખ્યા। રૂપાભાઈ અભણ માણા, કહે છે કે હું જાઉં ખરો પણ મને ગણતા લખતા ન આવડે, 2 માણસ આરે મોકલ। રૂપાભાઈ જામનગર ગયા, ત્યાંથી મોતીને સોનું ખરીદ્યું, 2 ભેગા માણા હતા ને એણે એટલું કીધું કે રૂપાભાઈ વારે વારે રાજા તમને નોકરીમાંથી રજા દે છે, આ વખતે ખરો લાગ છે, જો આમાં મોતી ખરીદવામાં સોના ખરીદવામાં થોડુંક આઘું પાછું કરી નાખો ને તમે, આખી જિંદગીનું તમારે હાજું થઈ જાય, નોકરીની માથાકૂટ જ નહીં। કે રૂપાભાઈ કે જો હું ખોટું કરીશ નહીં અને હું તમને ખોટું કરવા દઈશ પણ નહીં, હું ખોટું કરીશ નહીં કરવા દઈશ પણ નહીં, હા, અને પ્રામાણિકપણે બધું મોતી સોનું ખરીદ્યું, ભુજમાં ઘરેણા બનાવ્યા અને એ ઘરેણા લઈને ભુજ આવ્યા ભાવનગર, અને રાજાએ પોતાના સોનીઓ પાસે એ ઘરેણાની તપાસ કરી તો કે આટલા મૂલ્યમાં, ઓછા મૂલ્યમાં આટલા સારા ઘરેણા થાય નહીં, એ આ રૂપાભાઈને કારણે થયા છે કે। અને જ્યારે આ વાત રાજાએ એની પ્રામાણિકતાની સાંભળી ત્યારે રાજાએ રૂપાભાઈને એટલું કીધું કે તમારા જેવો પ્રામાણિક માણા મારા દરબારમાં રહેશે, આજથી તમારે નોકરી અવાય તો આવજો, નો અવાય તો કાંઈ નહીં, મરતા સુધી પગાર તમારી ઘરે આવી જશે એ કે। ધર્મ રાખે, નિયમમાંથી ડગે નહીં માણા, એનું ધ્યાન ભગવાન રાખે।